નમસ્તે મિત્રો, માય જીપીએસસી ક્લાસના બંધારણના લેક્ચરમાં હું દશરથ ચાવડા આપનું સ્વાગત કરું છું। મિત્રો, આપણે બંધારણના લેક્ચરમાં ચર્ચા કરી રહ્યા છીએ સંઘ અને રાજ્યો વચ્ચે વિવિધ સત્તાની વહેંચણી। તેના ભાગરૂપે આપણે ચર્ચા કરી રહ્યા છીએ નાણાકીય સત્તાની વહેંચણી, એટલે કે સંઘ અને રાજ્યો વચ્ચે કેવી રીતે નાણાંની વહેંચણી થાય છે, કોણ કયા પ્રકારના કરવેરા ઉઘરાવશે, કેવી રીતના સંચિત નિધિમાં જમા થશે, સંચિત નિધિનો યુઝ કેવી રીતે કરવામાં આવશે। આવી જ રીતે સૌથી વધારે નાણાંનો સોર્સ છે સંઘ પાસે, જે સંઘ સરકાર પાસે, એટલે કે સંઘની સંચિત નિધિમાં વધારે નાણાં આવશે। જ્યારે કારોબારી છે, કારોબારી સત્તા વધારે આપણે રાજ્યોને સોંપવામાં આવે, એટલે કે રાજ્યોને વધારે કાર્યો કરવાના છે, એટલે વધારે નાણાંની જરૂર પડશે। તો હવે સંઘમાંથી રાજ્યોને કેવી રીતે નાણાં પ્રાપ્ત થશે, કેવી રીતે નાણાંની વહેંચણી કરવી, તેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ। અને તેના ભાગરૂપે અગત્યની એક સંસ્થા છે નાણાં પંચ, જેનો અનુચ્છેદ 280માં ઉલ્લેખ કરવામાં આવ્યો છે। એટલે કે નાણાં પંચ છે એ એક પ્રકારની બંધારણીય સંસ્થા છે। તો આ નાણાં પંચમાં કોણ કોણ સભ્યો હોય છે, એની લાયકાતો શું હોય છે, એના કાર્યો શું હોય છે, એની વગેરે આપણે વિગતવાર ચર્ચા કરીશું। એટલે કે નાણાં પંચ છે એક બંધારણીય સંસ્થા છે, જેની સામાન્ય રીતે દર 5 વર્ષ માટે નિમણૂક કરવામાં આવે છે। એટલે કે નાણાં પંચ છે એ પોતાની રિપોર્ટ આપશે અને એ રિપોર્ટ આવનારા 5 વર્ષ માટે લાગુ પાડવામાં આવે છે। અને આ નાણાં પંચની રચના ભારતના રાષ્ટ્રપતિ દ્વારા કરવામાં આવે છે। અને નાણાં પંચ છે પોતાનો રિપોર્ટ છે એ પણ ભારતના રાષ્ટ્રપતિને જ સોંપે છે। ત્યારબાદ ભારતના રાષ્ટ્રપતિ આ રિપોર્ટને સંસદ સમક્ષ રજૂ કરે છે અને ત્યારબાદ આપણી જે સંઘ સરકાર છે એ નાણાં પંચનો રિપોર્ટ માનવા માટે બંધાયેલી નથી હોતી। આ તો ખાલી સલાહકારી સંસ્થા છે, એટલે કે સરકારને સલાહ આપશે કે આવી રીતે નાણાંની વહેંચણી કરવી જોઈએ, પરંતુ સામાન્ય રૂપે સરકાર દ્વારા આની બધી જ ભલામણોને સ્વીકારી લેવામાં આવે છે, કોઈ પ્રકારનો ઇનકાર કરવામાં આવતો નથી। તો હવે આપણે જોઈએ નાણાં પંચ। તો નાણાં પંચનો ઉલ્લેખ અનુચ્છેદ 280માં કરવામાં આવ્યો છે। અનુચ્છેદ 280માં શું કહેવામાં આવ્યું કે બંધારણ લાગુ પડ્યાના 1 વર્ષની અંદર નાણાં પંચની રચના કરવામાં આવશે। એટલે કે બંધારણ 1950માં લાગુ પડ્યું, તો પેલું નાણાં પંચ 1951માં બનાવવામાં આવ્યું અને જેનો રિપોર્ટ 1952થી લાગુ પાડવામાં આવ્યો। આ થઈ પહેલા નાણાં પંચની વાત। હવે આ નાણાં પંચના રિપોર્ટ 5 વર્ષ માટે લાગુ પાડવામાં આવશે, એટલે કે આ પહેલા નાણાં પંચની વાત થઈ। હવે પેલું નાણાં પંચ 5 વર્ષ માટે કામ કરશે, તો હવે પછીના બીજા નાણાં પંચ દર 5 વર્ષે નિમણૂક કરવામાં આવશે। કોના દ્વારા? તો દર 5 વર્ષે રાષ્ટ્રપતિ દ્વારા નાણાં પંચની નિમણૂક કરવામાં આવશે, જેમાં એક અધ્યક્ષ અને 4 સભ્યોનું બનેલું રહેશે। એટલે આ નાણાં પંચમાં કુલ 5 સભ્યો હશે, જેમાંથી એક અધ્યક્ષ હોય છે અને 4 અન્ય સભ્યો હોય છે। આવું બંધારણના અનુચ્છેદ 280માં ઉલ્લેખ કરવામાં આવ્યું છે। એટલે કે નાણાં પંચ એક પ્રકારની બંધારણીય સંસ્થા થઈ ગઈ। હવે આપણે જોઈએ કે એમાં એક અધ્યક્ષ હશે અને 4 સભ્યો હશે, રાષ્ટ્રપતિ દ્વારા નિમણૂક કરશે। તો રાષ્ટ્રપતિ કેવા લોકોની પસંદગી કરશે, એટલે કે એની લાયકાત શું હશે, તો એ લાયકાતની આપણે વાત કરી લઈએ। એટલે કે આમાંથી જો કોઈ પણ એક પ્રકારની લાયકાત ધરાવતા હશે તો એ આના સભ્ય અને અધ્યક્ષ બની શકશે। તો સર્વપ્રથમ આપણે લાયકાત જોઈ અધ્યક્ષની, એટલે કે કેવા વ્યક્તિ નાણાં પંચ છે એના અધ્યક્ષ બની શકે છે। તો એવા વ્યક્તિ હોવા જોઈએ કે જે જાહેર બાબતોના અનુભવી હોવા જોઈએ। જાહેર બાબતોના અનુભવી એટલે કે એક પ્રકારે આઈએએસ ઓફિસર હોય છે, આઈએએસ ઓફિસર હોય છે જે જાહેર બાબતો છે એના અનુભવી હોય છે, એને મોટા ભાગે અધ્યક્ષ બનાવવામાં આવતા હોય છે। તો આ વાત થઈ અધ્યક્ષની। આના સિવાય નાણાં પંચમાં 4 અન્ય સભ્યો હોય છે। તો એ સભ્યો કેવી કેવી લાયકાતો ધરાવતા હોય છે? તો સર્વપ્રથમ તો એક સભ્ય એવો હોવો જોઈએ કે જે હાઈકોર્ટ છે, હાઈકોર્ટ એના ન્યાયાધીશ હોવો જોઈએ, હાઈકોર્ટનો ન્યાયાધીશ હોવો જોઈએ, અથવા તો ન્યાયાધીશ બનવાની લાયકાત ધરાવતા હોવા જોઈએ। જો ન્યાયાધીશ ન હોય તો એની લાયકાત હોવી જોઈએ એનામાં કે ન્યાયાધીશ બની શકે। આ થયો એક સભ્ય, એક અધ્યક્ષ, એક સભ્ય। હવે વાત કરીએ બીજા આપણે સભ્યની, તો બીજો એક અન્ય સભ્ય એવો હશે કે જે સરકારની નાણાકીય બાબતો અને હિસાબોનો તજજ્ઞ હોવો જોઈએ। એટલે નાણાકીય બાબતો અને હિસાબોનો તજજ્ઞ હોય છે, પરંતુ ખાસ જોવાનું છે કે સરકારની નાણાકીય બાબતો અને હિસાબો છે એનો તજજ્ઞ વ્યક્તિ હશે, તેની આમાં સભ્ય તરીકે નિમણૂક કરવામાં આવશે। આ થયો બીજો સભ્ય। હવે વાત કરીએ ત્રીજા સભ્યની, કયો વ્યક્તિ ત્રીજો સભ્ય બની શકે છે? તો આ સભ્ય નાણાકીય બાબતોનો તજજ્ઞ હોવો જોઈએ, નાણાકીય બાબતો અને જાહેર વહીવટનો તજજ્ઞ હોવો જોઈએ। તો આપણે અહીંયા પણ નાણાકીય બાબતોની વાત કરીએ અને અહીંયા પણ નાણાકીય બાબતોની વાત કરી, પરંતુ આ જનરલ નાણાકીય બાબતોનો તજજ્ઞ હોવો જોઈએ, જ્યારે આ સરકારની નાણાકીય બાબતોનો તજજ્ઞ હોવો જોઈએ।
તો આ થયા 3 સભ્ય. હવે ચોથો અને અન્ય સભ્ય એ એક પ્રકારનો અર્થશાસ્ત્રી હોવો જોઈએ. ચોથો સભ્ય છે એ અર્થશાસ્ત્રી હોવો જોઈએ. આ થઈ ગયા કુલ 5, એક અધ્યક્ષ અને 4 સભ્યો. આવી લાયકાત ધરાવતા લોકો હશે એની રાષ્ટ્રપતિ દ્વારા નાણાં પંચમાં નિમણૂક કરવામાં આવે છે. હવે આ આપણું બની ગયું નાણાં પંચ રાષ્ટ્રપતિ દ્વારા. હવે આ નાણાં પંચ છે એના કાર્યો શું રહેશે અને એની ફરજો શું રહેશે, શું એના કાર્યો કરવાના રહેશે, તો એના આપણે હવે કાર્યો અને ફરજો છે એની ચર્ચા કરીએ. તો સર્વપ્રથમ તો સંઘ અને રાજ્ય વચ્ચે વહેંચણી પાત્ર કરવેરાની કયા સિદ્ધાંતો હેઠળ થશે એ છે સિદ્ધાંત છે નાણાં પંચ દ્વારા દર્શાવવામાં આવે છે. એટલે કે એક પ્રકારની ભલામણ આપે છે. કારણ કે નાણાં પંચ જે ભલામણો આપશે સરકાર માનવા બંધાયેલી નથી. એટલે કે જે કરશે કાર્યો એ ભલામણના સ્વરૂપે જ જોવામાં આવે છે. હવે સંઘ અને રાજ્યો વચ્ચે વહેંચણી પાત્ર કરવેરા છે એની વહેંચણી કયા સિદ્ધાંત અનુસાર કરવી એ સિદ્ધાંત છે એ અંગે છે ભલામણો આપે છે. હવે જે કરની ઉઘરાણી થાય છે, કર આવી ગયો. હવે કર અમુક કર છે સંઘ સરકાર જ વાપરશે, પરંતુ અમુક કર વહેંચણી કરવાનો છે રાજ્યોમાં. તો આ રાજ્યોમાં કયા રાજ્યોમાં કેવી રીતે વહેંચણી કરવી એ બધી ભલામણો આપવામાં આવે છે નાણાં પંચ દ્વારા. આ થયું એનું પહેલું કાર્ય અને પ્રથમ ફરજ. હવે જોઈએ એનું બીજું કાર્ય, તો સંઘની સંચિત નિધિ, જેમ રાજ્યોની સંચિત નિધિ છે એવી જ રીતે સંઘની સંચિત નિધિ છે. તો સંઘની સંચિત નિધિથી રાજ્યોને સહાય અનુદાન આપવા સમયે કયા સિદ્ધાંતોનું પાલન થાય એ અંગે ભલામણો આપવી. આ અંગે પણ ભલામણો આપે. એટલે કે સંઘની સંચિત નિધિમાં આ સીધી જ કરવેરાની જ વાત થઈ, કરવેરાની સીધી વહેંચણી કરી દેવામાં આવે. હવે સંઘની સંચિત નિધિમાં નાણાં જમા થઈ ગયા. હવે એ જે સંઘમાં નાણાં જમા છે એને રાજ્યો વચ્ચે કેવી રીતે વહેંચવા એ અંગેની કયા સિદ્ધાંતોનું પાલન કરવું એ અંગેની ભલામણ નાણાં પંચ દ્વારા આપવામાં આવે છે. આ થયું એનું બીજું કાર્ય. હવે બીજા આપણે કાર્યો જોઈએ તો બંધારણમાં 73મો અને 74મો બંધારણીય સુધારો કરવામાં આવ્યો તો આપણે જાણીએ છીએ. 73મો બંધારણીય સુધારો એટલે પંચાયતો છે, એવી જ રીતે 74મો સુધારો છે નગરપાલિકા માટે છે. તો આ સુધારા દ્વારા એવું પણ આમાં સમાવેશ કરવામાં આવ્યું 73માં કે ફરજ સ્થાપિત થઈ છે કે પંચાયતોના સંવર્ધન માટે, જેમ ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત છે, તો આ પંચાયતોના સંવર્ધન થાય એ માટે રાજ્યોની સંચિત નિધિમાં કઈ રીતે વધારો કરવો એ અંગે ભલામણો આપવી. એટલે પંચાયતોનું સંવર્ધન રાજ્યો કરશે, રાજ્યની સંચિત નિધિમાંથી કરવામાં આવશે, પરંતુ આ માટે રાજ્યની સંચિત નિધિમાં પણ વધારે ફંડની આવશ્યકતા પડશે. તો હવે આ રાજ્યની સંચિત નિધિ છે એમાં ફંડનો કેવી રીતે વધારો કરવો, કેવી રીતે અહીંયા સહાય પહોંચાડવી, એમાં અમુક રકમ રિઝર્વ રાખવામાં આવે પંચાયતોના વિકાસ માટે. એ 73માં સુધારા દ્વારા કરવામાં આવ્યું. એવી જ રીતે 74માં સુધારો કરવામાં આવ્યો નગરપાલિકા માટે. એમાં પણ એવું સુનિશ્ચિત કરવામાં આવ્યું કે નગરપાલિકાઓ છે એના સંવર્ધન માટે રાજ્યોની સંચિત નિધિમાં કઈ રીતે વધારો કરવો એ અંગે ભલામણો આપવી. એટલે ટૂંકમાં ગ્રામ પંચાયતો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગર પંચાયતો છે એનું સંવર્ધન કઈ રીતે કરવું એ માટે રાજ્યોની સંચિત નિધિ છે એમાં વધારો કરવામાં આવે. આ થઈની ફરજો. આ સિવાય એની અન્ય એક એવી ફરજ છે કે દેશની નાણાકીય સ્થિતિને ધ્યાનમાં રાખી રાષ્ટ્રપતિ જે વિષયો સોંપે તે વિષયો પર ભલામણ આપવી. એટલે રાષ્ટ્રપતિએ સમયે સમયે નાણાં પંચને અમુક વિષયો સોંપવામાં આવશે. એ વિષયો દેશની વર્તમાન એટલે કે તત્કાલીન નાણાકીય સ્થિતિ કેવી છે એને ધ્યાનમાં રાખીને રાષ્ટ્રપતિ દ્વારા એક ફરજ સોંપવામાં આવશે નાણાં પંચને. ત્યારબાદ નાણાં પંચ એમાં ભલામણો આપશે. એટલે કે અલગથી આ કાર્યનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો આ થયા નાણાં પંચના કાર્યો. આ પ્રમાણે નાણાં પંચ કાર્યો કરે છે. હવે આપણે વાત કરીએ તો રિપોર્ટ છે એ રાષ્ટ્રપતિને સોંપવામાં આવે છે. હવે નાણાં પંચ જે પોતાનો રિપોર્ટ તૈયાર કરશે આગામી 5 વર્ષ માટેનો એ રિપોર્ટ રાષ્ટ્રપતિને સોંપે છે. હવે આ રાષ્ટ્રપતિ રિપોર્ટને સંસદમાં રજૂ કરે છે, સંસદમાં રજૂ કરવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રપતિ બંધાયેલા નથી. રાષ્ટ્રપતિ એટલે કે એક અર્થમાં સરકાર જ થઈ. એટલે કે આ રિપોર્ટને માનવા માટે બંધાયેલા નથી, પરંતુ સામાન્ય રૂપે નાણાં પંચના રિપોર્ટને સ્વીકારીને એ જ પ્રમાણે આગળ કાર્યવાહી કરવામાં આવતી હોય છે. હવે આ થઈ નાણાં પંચની વાત. હવે કેટલીક આપણે ફેક્ચ્યુઅલ માહિતી મેળવી લઈએ. પ્રથમ નાણાં પંચની આપણે વાત કરી. 1951માં સ્થાપના કરવામાં આવી, જે 1952થી લાગુ પાડવામાં આવ્યું. તો આ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? તો પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ હતા કેસી નિયોગી. કેસી નિયોગી છે પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ હતા. જ્યારે 14મું નાણાં પંચ છે, 14મું નાણાં પંચના અધ્યક્ષ હતા વાયવી રેડ્ડી.
વાયવી રેડ્ડી 14મા નાણાં પંચના અધ્યક્ષ હતા અને વાયવી રેડ્ડીની અધ્યક્ષતામાં નાણાં પંચે જે રિપોર્ટ આપ્યો હતો એ રિપોર્ટ 2015થી લઈને 2020 સુધી લાગુ પાડવામાં આવ્યો. 2015થી લઈને 2020 એટલે કે એપ્રિલ 2020થી 15મું નાણાં પંચ લાગુ પડી જશે. તો 15મા નાણાં પંચના અધ્યક્ષ છે NK સિંઘ એટલે કે નંદકિશોર સિંઘ છે 15મા નાણાં પંચના અધ્યક્ષ છે. 15મા નાણાં પંચના અધ્યક્ષ. આ સિવાય જે 15મા નાણાં પંચના અન્ય 4 સભ્યો હતા એમાંથી એક સભ્ય હતા શક્તિકાંત દાસ જે ભારતના રિઝર્વ બેંકના વર્તમાન ગવર્નર છે. એ ગવર્નર બન્યા એટલે અહીંથી તેમને નિવૃત્તિ આપી રાજીનામું આપ્યું અને RBIના ગવર્નર બની ગયા. તેના સ્થાને બીજાને સભ્ય બનાવવામાં આવ્યા. તો આ થયું 15મું નાણાં પંચ. અને આ સિવાય 15મું નાણાં પંચ એપ્રિલ 2020થી લાગુ પડી જવાનું હતું. પરંતુ 15મા નાણાં પંચની રચનાની આપણે પહેલાં વાત કરીએ તો એની રચના કરવામાં આવી હતી નવેમ્બર 2017માં. નવેમ્બર 2017માં 15મું નાણાં પંચ સ્થાપિત થઈ ગયું હતું. તેને પોતાની પહેલી રિપોર્ટ તો રજૂ કરી દીધી. હજી એની બીજી રિપોર્ટ રજૂ કરવાની હાલ હજી બાકી છે. પ્રથમ રિપોર્ટ રજૂ કરી દીધી એ પ્રમાણે વર્તન શરૂ થઈ ગયું છે. હવે બીજી રિપોર્ટ એવું કહેવામાં આવે છે કે ઓક્ટોબર 2020માં આશરે 31 ઓક્ટોબર 2020ની આસપાસ એની બીજી રિપોર્ટ આવશે અને બીજી રિપોર્ટ આવ્યા બાદ એ રિપોર્ટ લાગુ પડશે ને આ જે 15મું નાણાં પંચ છે આશરે 2021થી લઈને 2026 સુધી એની બધી ભલામણો લાગુ પાડવામાં આવશે. 2021થી લઈને 2026 સુધી 15મા નાણાં પંચ છે એની ભલામણોને લાગુ પાડવામાં આવશે. તો એને એક રિપોર્ટ તો રજૂ કરી દીધી છે 15મા નાણાં પંચ. તો એ રિપોર્ટમાં શું કહેવામાં આવ્યું છે તો એ રિપોર્ટમાં એને એવું કહ્યું કે જે 14મી રિપોર્ટ હતી વાયવી રેડ્ડી દ્વારા આપવામાં આવેલી નાણાં પંચની 14મી રિપોર્ટ હતી એમાં 42% સહાય કરવામાં આવતી હતી. એટલે કે એમાં સંઘથી રાજ્યોને જે 42% સહાય કરવામાં આવતી હતી કરની સંચિત નિધિમાંથી 42%, એ 42%માંથી 15મા નાણાં પંચે 1% ઓછો કરી દીધો. એટલે કે 41% જ હવે સહાય આપવામાં આવશે. કેટલા વર્ષ માટે તો આગામી 1 વર્ષ માટે. તો આગામી 1 વર્ષ કયું થયું તો આગામી 1 વર્ષ એટલે કે 2020 અને 21 માટે 41% જ સહાય આપવામાં આવશે. 1% ડિડક્ટ કરવામાં આવશે એટલે કે 1% ઓછી સહાય આપવામાં આવશે. હવે જે 1% ઘટાડ્યો છે એનો ક્યાં ઉપયોગ કરવામાં આવશે તો આપણે જાણીએ જ છીએ કે હાલમાં નવનિર્મિત કેન્દ્ર શાસિત પ્રદેશ જમ્મુ કાશ્મીર અને લદ્દાખ જેને હાલમાં જ કેન્દ્ર શાસિત પ્રદેશનો દરજ્જો આપવામાં આવ્યો છે તો એના સંવર્ધન એના વિકાસ માટે એના રિસોર્સમાં વધારો કરવા માટે 1% છે ત્યાં વાપરવામાં આવશે. એટલે કે જમ્મુ કાશ્મીર અને લદ્દાખ છે એમાં વધારાનો 1% વાપરવામાં આવશે. તો આ એને પ્રથમ રિપોર્ટમાં રજૂ કર્યું. ત્યારબાદ આપણે જાણીએ છીએ કે નાણાં પંચ પહેલાં જે આયોજન પંચ હતું આયોજન પંચને વધારે મહત્ત્વમાં આપવામાં આવતું જે કોઈ બંધારણીય બોડી ન હતી અને મોટાભાગે જે નાણાં પંચની જે વહેંચણી કરવામાં આવતી એમાં વસ્તીને ધ્યાનમાં રાખવામાં આવતી. એટલે કે જ્યાં વધારે વસ્તી હશે ત્યાં વધારે સહાય આપવામાં આવતી. આ કારણે દક્ષિણના રાજ્યો દ્વારા વિરોધ કરવામાં આવતો. તો આ 15મા નાણાં પંચમાં કેવી રીતે વહેંચણી કરવામાં આવી તેના પણ તેને કેટલાક સિદ્ધાંતો રજૂ કરવામાં આવ્યા છે. એટલે કે કઈ કઈ બાબતને કેટલું મહત્ત્વ આપવામાં આવ્યું છે એ સિદ્ધાંતો પણ રજૂ કરવામાં આવ્યા છે. એ ખાસ અગત્યનું નથી પરંતુ હું તમને જણાવી દઉં ક્યાંય પણ ઉપયોગ કરી શકીએ આપણે. તો જે 15મું નાણાં પંચ છે એને કહેવામાં આવ્યું છે કે ઇન્કમ ડિસ્ટન્સ છે ને 45% ધ્યાનમાં રાખવામાં આવશે. ઇન્કમ ડિસ્ટન્સ છે એને 45% ધ્યાનમાં રાખવામાં આવશે. ત્યારબાદ છે વસ્તી જે 2011ની વસ્તી ગણતરી છે તેને ધ્યાનમાં રાખી વસ્તીને આધારે 15% ફાળવણી કરવામાં આવશે. વસ્તીને ધ્યાનમાં રાખી 15% ફાળવણી કરવામાં આવશે. એટલે કે વસ્તી પણ જરૂરી છે બંધારણીય આદર્શો માટે. વસ્તીને ધ્યાનમાં રાખવી પણ એક હદે જરૂરી છે. એટલે કે 15% વસ્તીના આધારે ફાળવણી થશે. ત્યારબાદ ક્ષેત્રફળ એટલે કે એરિયા રાજ્યનું ક્ષેત્રફળ કેવડું છે એને પણ 15% ધ્યાનમાં રાખવામાં આવશે. 15% એના આધારે વિતરણ કરવામાં આવશે. ત્યારબાદ છે જંગલ એટલે કે જંગલ એટલે કે ફોરેસ્ટ એન્ડ ઇકોલોજી. ફોરેસ્ટ એન્ડ ઇકોલોજી છે જંગલો છે એને ધ્યાનમાં રાખવામાં આવ્યું છે 10%. એટલે કે રાજ્યો છે પોતાના ક્ષેત્રમાં જંગલોનો વિકાસ કરે પર્યાવરણની જાળવણી કરે એ માટે થઈને એને પણ 10% ફાળવવામાં આવ્યા છે. એટલે કે 10% આને ધ્યાનમાં રાખવામાં આવશે. ત્યારબાદ આવે છે ડેમોગ્રાફિક પરફોર્મન્સ જે 12.5% જેને ધ્યાનમાં રાખવામાં આવે છે. એટલે ડેમોગ્રાફિક
પરફોર્મન્સને એટલા માટે અહીં સામેલ કરવામાં આવ્યું કે રાજ્યો છે પોતાના રાજ્યમાં વસ્તી કંટ્રોલમાં કરે, વસ્તી કંટ્રોલ કરવા પર ધ્યાન આપે. આ માટે થઈને ડેમોગ્રાફિક પરફોર્મન્સ છે એને પણ 12.5% ધ્યાનમાં રાખવામાં આવે, એટલે કે 12.5% આના આધારે ફાળવણી થશે. ત્યારબાદ વધી આવે 2.5%, 2.5% એ ટેક્સ ઇફોર્ટ, એટલે એ રાજ્યમાંથી કેટલો ટેક્સ પ્રાપ્ત થાય છે એને પણ ધ્યાનમાં રાખીને એના આધારે 2.5% જેટલી વહેંચણી કરવામાં આવશે. એટલે આ બધી વહેંચણીની ટકાવારી કરી એટલે 100% વહેંચણી થઈ ગઈ, એટલે કે આ પ્રકારના સિદ્ધાંતોને અનુસરવામાં આવશે. તો આ વાત થઈ ભારતના બંધારણ અનુસાર નાણાં પંચની. તો મિત્રો આ વિડીયો આપને કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક કરજો, અને આપણે કોઈ પણ પ્રશ્નો હોય, સજેશન્સ હોય તો કોમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. અને જો હજુ સુધી આપણે માય જીપીસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, અને મારા સાથે જોડાઈ રહેવા માટે માય જીપીસી ક્લાસ ટેલિગ્રામ ચેનલને પણ અવશ્ય જોઈન કરશો, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવી છે. થેન્ક યુ.